हेलो, नमस्कार विद्यार्थी मित्रों। इन दिस चैप्टर वी ऑलरेडी डिस्कस अबाउट लैंग्रेजेस इक्वेशन ऑफ मोशन। इन प्रीवियस लेक्चर वी ऑलरेडी डिस्कस अबाउट लैंग्रेजेस इक्वेशन ऑफ मोशन एंड लास्ट टू लेक्चर वी ऑलरेडी डिस्कस अबाउट लैंग्रेजेस एप्लीकेशन ऑफ लैंग्रेजेस इक्वेशन ऑफ मोशन। द वी स्टडी द टू एप्लीकेशन ऑफ लैंग्रेजेस इक्वेशन ऑफ मोशन। फर्स्ट वन इज द वन डायमेंशनल सिंपल हार्मोनिक ऑसिलेटर एंड सेकेंड वन इज द सिंपल पेंडुलम। बट इन दिस लेक्चर वी डिस्कस अबाउट द थर्ड एप्लीकेशन ऑफ लैंग्रेजेस इक्वेशन ऑफ मोशन, that is the nothing but the spherical pendulum. We derive the equation of motion, Lagrange's equation of motion for a simple for a spherical pendulum during in this lecture. Now see in the figure, that is the three axis Cartesian coordinates, polar coordinate system, that is the x, y and z, that is the sphere of radius r. Suppose the radius of sphere is r, that is the spherical pendulum. Theta and phi is the variable, that is the bob of spherical, represent the bob of spherical pendulum. Now we discuss about the spherical pendulum. In spherical pendulum, bob is constant to move on a sphere. Like a spherical pendulum જે છે એના એક constraint છે કે pendulum bob જે છે, that is the bob બરાબર છે. એ bob જે છે એ sphere ની surface ઉપર જ પરિભ્રમણ અથવા તો સરફેસ ઉપર જ છે, ના તો એ સ્પીયર ની બહાર આઉટસાઇડ ધી સ્પીયર છે, ના તો એ ઇનસાઇડ ધી સ્પીયર છે, બરાબર. પણ એ બોબ ક્યાં છે? સરફેસ ઉપર જ છે. ધેટ ઇઝ ધી કન્સ્ટ્રેન્ટ. ધ પોઝિશન ઓફ ધ બોબ ઇઝ લોકેટેડ બાય સ્ફેરિકલ કોઓર્ડિનેટ થીટા એન્ડ ફાઈ એઝ શોન ઇન ફિગર. ધ બોબને લોકેટ કરવા માટે ટુ સ્ફેરિકલ કોઓર્ડિનેટ રિપ્રેઝન્ટ દર્શાવેલા છે, દેટ ઇઝ ધી વન ઇઝ ધી થીટા એન્ડ અનધર વન ઇઝ ધી ફાઈ, દેટ ઇઝ ધ સ્ફેરિકલ કોઓર્ડિનેટ થીટા એન્ડ ફાઈ. ધ ડિસ્ટન્સ આર ઓફ ધ બોબ ફ્રોમ ધ ઓરિજિન વિલ બી ધ રેડિયસ ઓફ ધ સ્ફિયર ઓન વિચ ધ બોબ મૂવ્સ. ધ ડિસ્ટન્સ આર જે છે, ઓરિજિન ટુ ડિસ્ટન્સ, બોબનું ડિસ્ટન્સ, દેટ ઇઝ ધી સ્મોલ આર વડે રિપ્રેઝન્ટ કરેલું છે ફિગરની અંદર દર્શાવેલું છે, બરાબર છે. ઈ શું બતાવે છે? રેડિયસ ઓફ ધ સ્ફિયર બતાવે છે. ના વી રિમેમ્બર ધ કાઇનેટિક એનર્જી એન્ડ પોટેન્શિયલ એનર્જી ઓફ ધી સ્ફેરિકલ પેન્ડ્યુલમ. ધ કાઇનેટિક એનર્જી ઓફ ધ બોબ ઇઝ, એની કાઇનેટિક એનર્જી કેટલી હોય? તો કે 1/2 mr² ઇન બ્રેકેટ થીટા ડોટ સ્ક્વેર પ્લસ સાઇન સ્ક્વેર થીટા ઇન્ટુ ફાઇ ડોટ સ્ક્વેર. એન્ડ પોટેન્શિયલ એનર્જી ઓફ ધ બોબ વી ઇઝ mgr કોસ થીટા. નાવ વી નો ધેટ ધ લેગ્રેન્જિયન ઓફ ધ સિસ્ટમ ઇઝ એલ ઇઝ રિપ્રેઝન્ટેડ બાય ટી માઇનસ વી. વી ઓલરેડી નો ઇન લેગ્રેન્જિયન એલ ઇન પ્રીવિયસ લેક્ચર વી ઓલરેડી ડિસ્કસ એલ ઇઝ ઇક્વલ્સ ટુ ટી માઇનસ વી. એલ ઇઝ નથિંગ બટ ધ ડિફરન્સ બિટવીન કાઇનેટિક એનર્જી એન્ડ પોટેન્શિયલ એનર્જી. દેટ મીન્સ એલ ઇઝ ઇક્વલ્સ ટુ પુટ ધી વેલ્યુ ટુ એન્ડ વી ઇન એબવ ઇક્વેશન. T is 1/2 mr² in bracket theta dot square plus sin square theta phi dot square minus mgr cos theta. Now, Lagrange's equation of motion R. હવે લેગ્રેન્જિયન ઇક્વેશન ઓફ મોશન, ધ જનરલ ઇક્વેશન ઓફ લેગ્રેન્જિયન ઇક્વેશન ઇઝ વી નો ધેટ ડી બાય ડી ટી ડેલ એલ બાય ડેલ ક્યુ જે ડોટ માઇનસ ડેલ એલ બાય ડેલ ક્યુ જે ઇઝ ઇક્વલ્સ ટુ ઝીરો. બટ હિયર the bob represent the in spherical pendulum, the bob represent required at
two spherical coordinates, that is, one is the theta and another one is the phi. If theta and phi changes, then the position of the bulb already changes, and only one spherical coordinate will be changed, also the position of the bulb will be changed. That means the two variables are there, theta and phi. So here Lagrange's equation of for motion, ek ta theta mate thase ane biju phi mate thase. To theta mate avu lakhay, d by dt del l by del qj dot ni jagyaye theta dot minus del l by del qj ni jagyaye theta is equals to 0, ane biju equation avu thase barabar d by dt del l by del phi dot minus del l by del phi barabar a theta mate che. આ ઇક્વેશન જે છે એ ફાઈ માટે છે બરાબર. હવે જે આપણી પાસે લાંગરેન્જ એલ ની કિંમત છે, આપણી પાસે શું છે લાંગરેન્જિયન એલ જે છે, લાંગરેન્જિયન એલ ની કિંમત આ બોક્સ ની અંદર આપણી પાસે છે બરાબર છે. તો જ્યાં જરૂર પડે છે જેની કિંમત એ આપણે ફાઇન્ડ આઉટ કરશું. એક તો ડેલ એલ બાય ડેલ ફાઈ ડોટ એની જરૂર પડશે, ડેલ એલ બાય ડેલ થીટા ની જરૂર પડશે, ડેલ એલ બાય ડેલ ફાઈ ડોટ ની જરૂર પડશે, ડેલ એલ બાય ડેલ ફાઈ ની જરૂર પડશે બરાબર. તો ફર્સ્ટ ડેલ એલ બાય ડેલ થીટા ડોટ, એલ નું થીટા ડોટ ની સાપેક્ષે ડિફરન્સ છે, ચાલ 1/2 એમ આર સ્ક્વેર એમ નો થીટા ડોટ સ્ક્વેર 2 આગળ આવે, 2 2 કેન્સલ એટલે શું થાય એમ આર સ્ક્વેર થીટા ડોટ થઈ ગયું. આની અંદર થીટા ડોટ છે જ નહીં એટલે આની ટર્મ નું 0 એટલે 0, આમાંય થીટા ડોટ નથી એટલે આ 0 એટલે મળ્યું. બીજું ડેલ એલ બાય ડેલ થીટા, આનું થીટા ની સાપેક્ષે ડિફરન્સિએશન તો શું થાય, તો આમાં થીટા નથી ફર્સ્ટ ટર્મ માં એટલે 0, આમાં થીટા છે એટલે સાઇન સ્ક્વેર થીટા નું શું થાય આગળ 2 આવે એટલે 2 2 કેન્સલ એમ આર સ્ક્વેર સાઇન થીટા નું, પેલા સાઇન થીટા એમ નો પછી સાઇન થીટા નું કોસ થીટા અને ફાઈ ડોટ સ્ક્વેર એમ નો માઇનસ ના માઇનસ એમ જી આર એમ નું કોસ થીટા નું માઇનસ સાઇન થીટા, માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ એમ જી આર સાઇન થીટા. બીજી શેની જરૂર છે, આ બે ની જરૂર છે, એ બે પણ આપણે ફાઇન્ડ આઉટ કરી લઈએ બરાબર. તો ડેલ એલ બાય ડેલ ફાઈ ડોટ, તો એમ આર સ્ક્વેર સાઇન સ્ક્વેર થીટા ફાઈ ડોટ અને ડેલ એલ બાય ડેલ ફાઈ, ડેલ એલ બાય ડેલ ફાઈ આમાં ફાઈ વાળી ટર્મ જ નથી, ફાઈ ડોટ વાળી છે એટલે ટર્મ જ નથી એટલે શું થઈ જશે એનું 0 થઈ જશે બરાબર. હવે જે ઇક્વેશનમાં જ્યાં જેની જરૂર છે ઇક્વેશનમાં મૂકો. ચાલો પેલું ઇક્વેશન આ હતું, તો d બાય dt ડેલ l બાય ડેલ થીટા ડોટ, તો d બાય dt આગળ એમનો m r સ્ક્વેર થીટા ડોટ માઇનસ ડેલ l બાય ડેલ થીટા એટલે માઇનસ આ બધું ઇઝ ઇક્વલ્સ ટુ 0, આ ઇઝ ઇક્વલ્સ ટુ 0. એન્ડ બીજું ઇક્વેશન શું થાય, આ d બાય dt ડેલ l બાય ડેલ ફાઈ ડોટ, તો ડેલ l બાય ડેલ ફાઈ ડોટ ની કિંમત છે માઇનસ ડેલ l બાય ડેલ ફાઈ, એ 0 છે એની અંદર કિંમત મૂકી દો એટલે બીજું ઇક્વેશન આપણને આવું મળશે બરાબર. હવે આ d બાય dt આ બે ઇક્વેશન આપણને મળશે, એક થીટા નું હશે એક ફાઈ નું હશે, કારણ કે બંને સ્ફેરિકલ કોઓર્ડિનેટ છે, બંને વેરિયેબલ છે એટલા માટે d બાય dt અંદર એપ્લાય કરાવતો. m માસ ઓફ ધ બોબ કોન્સ્ટન્ટ, r રેડિયસ ઓફ ધ સ્ફિયર ઓલસો કોન્સ્ટન્ટ એટલે કોન્સ્ટન્ટ ટર્મ બાયણે બરાબર. થીટા ડોટ હતું એનું ટાઈમ ની સાપેક્ષે ડેરિવેટિવ, તો એનું સેકન્ડ ડેરિવેટિવ થાય તો શું થાય, ધેરફોર m r સ્ક્વેર થીટા ડબલ ડોટ માઇનસ આ બધું એમ નો m r સ્ક્વેર સાઇન થીટા ઇન્ટુ કોસ થીટા ફાઇ ડોટ સ્ક્વેર માઇનસ m g r સાઇન થીટા ઇઝ ઇક્વલ્સ ટુ 0. આમાં પણ તમે d બાય dt બીજા ઇક્વેશનમાં એપ્લાય કરો તો માસ ઓફ ધ બોબ કોન્સ્ટન્ટ, r રેડિયસ ઓફ ધ સ્ક્વેર કોન્સ્ટન્ટ, તો d બાય dt સાઇન સ્ક્વેર થીટા ફાઈ ડોટ ને એપ્લાય થાય બરાબર છે. એટલે આ એમ, ચાલો એની પછી ડિસ્કસ કરીએ. હવે આ બધામાંથી જો m કોમન, એક m કોમન આવશે બરાબર, શું આવશે એમ છે બધામાં ત્રણેય સ્ટેપ, અહીંયા આર સ્ક્વેર છે, અહીંયા આર સ્ક્વેર છે ને અહીંયા આર છે,
એટલે એમ આર કોમન કાઢી સામેની બાજુ જવા દઈએ એટલે ઉડી જાય એટલે એમ આર શું કાઢવાના કોમન કાઢ ધેરફોર આ ઇક્વેશનમાં એમ આર કોમન કાઢો આર થીટા ડબલ ડોટ માઇનસ આર સાઇન થીટા ઇન્ટુ કોસ થીટા ફાઈ ડોટ સ્ક્વેર માઇનસ એમ આર કોમન એટલે જી સાઇન થીટા ઇઝ ઇક્વલ્સ ટુ ઝીરો એન્ડ બીજું ઇક્વેશન શું થાય એમ આર સ્ક્વેર એમ નમ ડી બાય ડી ટી સાઇન સ્ક્વેર થીટા ફાઈ ડોટ ઇઝ ઇક્વલ્સ ટુ ઝીરો આ બંને ઇક્વેશન જે છે આ પેલું ઇક્વેશન ના એના પછીનું ઇક્વેશન એ ઇક્વેશન જે છે સ્ફેરિકલ પેન્ડ્યુલમ માટેનું ઇક્વેશન ઓફ મોશનનું ઇક્વેશન છે ધીસ આર ધ ઇક્વેશન ઓફ મોશન ફોર એ સ્ફેરિકલ પેન્ડ્યુલમ આ જે છે એ સ્ફેરિકલ પેન્ડ્યુલમ માટેનું ઇક્વેશન આપણને મળે છે બરાબર છે થેન્ક યુ